वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान की। श्री हरे कृष्ण महाराज ने जय। श्री घनश्याम महाराज ने जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। श्री हरि चरित्रामृत सागर पुर छठू तरंग 76मो अद्भुत प्रसंग चाली रह्यो छे। भगवान श्रीहरि जूनागढ़ में पधारे छे। दीवान दादा साहेब एना दीवानखाना में उतारो करे छे। दीवान भगवान श्रीहरि ने प्रार्थना करे छे। दीवान अतिशय बुद्धिशाली छे। जीवन जीववाना खूब सारा सूत्रों आपणे आ कथानी साथे साथे सांभळीए छीए, समझीए पण छीए। माणसना जीवनमां बे वस्तुने समझवी बहु जरूरी छे। अमुक जग्याए माणसनी बुद्धि प्रधान होय छे, एटले के आगळ होय छे। अमुक जग्याए माणसनुं हृदय आगळ होय छे। जेवी रीते तमे बिजनेस व्यापार जॉब आ बधुं करो त्यारे बुद्धि प्रधान बनीने करवो जोईए, तो ज ए वस्तु सारी थाय। परंतु तमे घरमां आवो, परिवार साथे छो, भगवानने संतो साथे छो, त्यारे हृदय प्रधान बनीने भक्ति सत्संग परिवार साथेनी चर्चा करो तो तमे सुखी थाओ। डोंगरेजी महाराज ने आ अमृतवाणी छे कि मंदिर में आपणे आवीए छीए, बहार बे जोड़ा काढ़ीए छीए, पण ए बे जोड़ानी साथे बे वस्तु बहार काढ़ीने आवीए। एक आपणो अहंकार अने बीजी आपणी बुद्धि। ए मंदिरना दरवाजे बहार मूकीने जो अंदर आवीशुं ने तो ज आ सत्संग अंदर उतरशे। सांभळवुं सारी बात छे, पण एना करता घणू महान समझवू होय छे। वातने समझ्या पछी एने स्वीकारवी एना करता पण महान छे। आ त्रण स्टेज छे। सांभळीए घणू बधुं, जो समझी न शकीए ने तो सांभळेलू कोई कामनू नथी। वात साची खोटी, तमे रसोई घणी बधी बनावो, रांधो घणू बधुं, पण जमो नहीं तो पकावेली कोई वस्तु कामनी खरी? सांभळनारा बधा भक्तो यस के नो बोलजो। रसोई रांधो पण जमो नहीं तो रांधेलू कोई कामनू खरू? पथारी पाथरो पण सूवो नहीं तो पाथरली पथारी कामनी खरी? जाजी आपणी चेष्टा आवी होय छे, निष्फळ चेष्टा कहेवाय ने, शुं कहेवाय? एटले के सांभळवू एना करता समझवू घणू महान छे। तमे 5 किलो 10 किलो रसोई रांधी छे, पण तमे बधी नथी जमवाना। तमने खबर छे कि एमांथी थोड़ू जमवाना छे, पण तमने जेटलू जमशो एटलू तमने काम लागशे। एम सांभळवा करता समझवू महान छे, समझवा करता पण स्वीकारवू जीवनमां उतारवू महान छे। तमे आ कथानुं मंतव्य लखो छो, अमे खूब राजी छीए। અમારા મનમાં એમ થાય, આ પિયુડા મહારાજની કેટલી કૃપા, પૂજ્યપાદ ગુરુજીની કેટલી કૃપા, આવા શાસ્ત્રો આજે વાંચનારા ક્યાં છે, સાંભળનારા ક્યાં છે? આ તો કરોડો જન્મની પ્રભુની કૃપા હોય ને
એને આ દિવ્ય સત્સંગ મળે છે. જન્માંતર સહસ્ત્રોત્થ એ સહસ્યાત પુણ્ય સંચય. સદગુરુ મુક્તાનંદ સ્વામી એમ કહ્યું, કરોડો જન્મના પુણ્ય જેના ઉગે છે ને એને જ આવી ભગવાનની દિવ્ય કથા શ્રવણ કરવા મળે છે. ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન સત્સંગમમ ચ લભતે મનુજો યદાવે, શ્રીમદ ભાગવતમાં આજ લખાયું. સાંભળવું એના કરતાં સમજવું. તમે મંતવ્ય લખો છો, કથા ઘણી સારી સમજી રહ્યા છો, હવે એના કરતાં એક સ્ટેપ આગળ. રસોઈ બનાવો પણ જમો નહીં તો કશું કામનું નહીં. તમે જમો ઘણું બધું પણ ડાયરિયા થઈ જાય, અજીર્ણ થઈ જાય, અપચો થઈ જાય, તો જમેલી કોઈ વસ્તુ કામની ખરી? તમારા શરીરમાં એનર્જી મળશે, સ્ફૂર્તિ આવશે, આનંદ આવશે? જમેલી વસ્તુ કરતાં પણ પચેલી વસ્તુ વધારે કામની છે. તમે જેટલું રાંધો છો એમાંથી બહુ થોડું જ જમો છો, વાત સાચી કે ખોટી? અને જેટલું જમો છો એમાંથી શાસ્ત્ર અને વિજ્ઞાન બંને કહે છે બહુ ઓછા પર્સન્ટેજ આપણા શરીરમાં ટકે છે એનર્જી રૂપમાં, બાકી તો બધું વેસ્ટ થઈને નીકળી જાય છે. ઉપનિષદોમાં પણ આની ચર્ચા છે. કહેવાનું શું? આ કથા સાંભળીએ છીએ એમાંથી તમે મંતવ્યના રૂપમાં બે ચાર વાત લખો છો, યાદ રાખો છો, બહુ સારી વાત છે. એમાંથી આપણા જીવનમાં સ્વીકારવાની વાત, ઉતારવાની વાત. કથા સાંભળ્યા પછી ક્રોધ બહુ હોય તો નિયમ રાખીએ, ક્રોધ નહીં કરીએ. આજે સવારની કથા, આજની તારીખ બધા લખી રહેજો, હરિ લીલામૃત ગ્રંથની આજની સવારની કથા, અભિમાન કેવું છે અને કેટલું ખતરનાક છે ચોક્કસ સાંભળજો, એકવાર સાંભળજો ઓછામાં ઓછી. હું આ શાસ્ત્ર રોજ વાંચું છું, મેં હમણાં જ તમને કહ્યું એક કથા મારે ઓછામાં ઓછી 5 વાર રિપીટ થાય, ઓછામાં ઓછી. એમ થાય કે આમાંથી એક વાત પણ જો કોઈને સમજાઈ જાય ને, એકોપી શબ્દ સુષ્ઠુ પ્રયુક્ત સ્વર્ગે ચ લોકે કામધુગ ભવતી. ભગવાન પતંજલિ મુનિએ ભાષ્યને વિશે એવું નોંધ્યું, એક શબ્દ પણ સારી રીતે જો સમજાઈ જાય ને, એક શબ્દ પણ, તો સ્વર્ગ સુધી પહોંચી જાય. આપણે એક નાની વાત સમજાઈ જાય ને તો અક્ષરધામ સુધી પહોંચી જાય. આ ગુણાત્યાનંદ સ્વામીની વાત બધાએ મંતવ્યમાં લખી છે. કઈ? જેટલો બીજાના દોષ ટાળવાનો આગ્રહ છે એટલો પોતાના દોષ ટાળવાનો હોય તો કોઈ વાતની કસર ન રહે. આ બોલવું કેટલું સહેલું દાદા, બોલો. પોપટને શીખવાડી દીધું તે બોલે કે ન બોલે, પણ આ વાત જીવનમાં ઉતારવી કેટલી અઘરી. તમે કહો ચાલો તમને હું શીખવાડું છું, હવે તમારે શું કરવાનું છે? ત્રીજું સ્ટેપ. જેટલું રાંધીએ છીએ એટલું જમાતું નથી, જેટલું જમીએ છીએ એ બધું પચવાનું નથી. ધીસ ઇઝ વેરી સિમ્પલ મેથેમેટિક્સ. તો હવે શું કરવાનું છે? વચનામૃતમાં મહારાજે આ વાત બતાવી છે, શ્રવણ મનન નિધિધ્યાસ આ ત્રણ કરે તો સાક્ષાત્કાર થાય. તમારે શું કરવાનું છે? કથાની એક વાત તમને ગમી, તમને સ્પર્શી ગઈ, તમારા કામની લાગી, તો નક્કી કરો કે મારે 24 કલાક આ વાતને ધ્યાનમાં રાખવી છે. આજે આખો દિવસ મારે કોઈ હરિભક્તના અવગુણ નથી જોવા. સવારની 7 વાગ્યાની કથામાં સાંભળવું અભિમાન ખરાબ છે. નક્કી કરો આજે ઓછામાં ઓછા 24 કલાક તો મારે અભિમાન ક્યાં ક્યાં મને આવે છે, કેવી કેવી રીતે આવે છે, મારે વિચારવું છે, પકડવું છે અભિમાનને. 99.99% સારા સત્સંગી ભક્તોને ખબર જ નથી કે મારામાં કેટલા દોષ છે. સુધારવાની વાત તો પછી. સમજ્યા તમે? આ જાગૃતિ લાવવી પડશે, આ અવેરનેસ જોઈશે આપણામાં. આ અવેરનેસ આવી જશે ને પછી એટલી વાત ચોક્કસ છે ભગવાનની કૃપા ભળશે, કારણ કે અંતે જે કંઈ થાય છે કૃપાથી થાય છે. બેન્જામિન ફ્રેન્કલિન એણે પોતાના જીવનના ઘણા બધા પ્રયોગો લખ્યા છે. જીવનમાં પરિવર્તન કરવું ને અતિ અઘરું છે. પોતાના જીવનની એક કુટેવ કાઢવા માટે એ કેવી રીતે મહેનત કરતા, એક સારી ટેવ પાડવા માટે કેટલી મહેનત કરતા,
એક સારી આદત પાડવા માટે એક જિંદગી આખી ઓછી પડે આટલી મહેનત છે એની પાછળ, પણ પ્રભુની કૃપા ભળે તો આપણે હજાર જન્મની કસર એક જન્મમાં કાઢી શકશું, કરોડ જન્મની કસર એક જન્મમાં કાઢી શકશું, પણ પહેલાં જાગૃતિ એટલે કે પ્રામાણિક પુરુષાર્થ અને ત્યાર પછી પ્રભુની પ્રાર્થના, આ બે ભેગું થાય એટલે પ્રભુની કૃપા થવાની છે. દાદાભાઈ દિવાન, દિવાન હોવાને કારણે બુદ્ધિ પ્રધાન જીવ છે, બુદ્ધિ પ્રધાન એણે પ્રાર્થના કરી છે. ખરેખર પ્રાર્થના હૃદય પ્રધાન થવી જોઈએ, પણ તેમ છતાં એની પ્રાર્થના નિર્દોષ અને નિષ્કપટ પ્રાર્થના છે. એણે પ્રભુને વિનંતી કરી, પ્રભુ અમે જાણીએ છીએ અમારી પાસે જે કંઈ છે ને તમારું આપેલું છે, પ્રભુ આમાંથી તમારે માટે જેટલું વપરાયું એ જ કામનું એ જ સાચું. માટે પ્રભુ જ્યારે જ્યારે તમે જૂનાગઢ પધારો અમારા દિવાન ખાનામાં જ ઉતારો કરજો. આ દિવાન ખાનો પણ તમારો છે અને મહારાજ જે મારો બગીચો છે એને પણ હવે તમે તમારો જ માનજો. આજે આપ ત્યાં ઉતર્યા, અમને ખૂબ આનંદ થયો, હવે જ્યારે પધારો ત્યારે બગીચામાં પણ ઉતારો કરજો. આવી રીતે વિનંતી કરી કહેવા લાગ્યા, પ્રભુ અમે જાણીએ છીએ આપ ભગવાન છો, તમે જેટલા મહાન છો એટલા જ તમારા વચન પણ મહાન છે, તમારી કરેલી આજ્ઞા એ પણ એટલી જ મહાન છે. અમે અમારી શક્તિ પ્રમાણે તમારા નિયમ પાળીએ છીએ, પરંતુ પ્રભુ બધા નિયમ નથી પાળી શકતા. અમે તો અંતે જીવ છીએ, માયામાં ફસાયેલા છીએ. તો પ્રભુ જેટલી શક્તિ છે એટલા અમે વચન પાળીએ છીએ, પરંતુ જ્યાં જ્યાં અમારી ખામી રહી જાય છે, અમારામાં ખોટ રહી જાય છે, ત્યાં તમે કૃપા કરજો, અમને ઉગારી લેજો, અમને બચાવી લેજો. પ્રભુ આટલી દયા કરો. ભગવાન પાસે ડિસ્કાઉન્ટ માગ્યું છે, આને પ્રાર્થના કહેવાય. શું કહેવાય? કાલે આપણે વાત ચાલતી હતી, આને નિષ્કપટ ભાવ કહેવાય. ભગવાનની પાસે એકરાર કરવો, કન્ફેશન, ક્રિશ્ચિયાનિટીનો જે શબ્દ છે ને, ખ્રિસ્તી ધર્મમાં કન્ફેસ કરવાનો બહુ મોટો મહિમા છે. ભગવાન આપણી પાસે 100% નિર્દોષપણાની અપેક્ષા નથી રાખતા, કારણ કે ભગવાનને ખબર છે કોઈ જીવ 100% નિર્દોષ થઈ શકતો નથી. પરંતુ ભગવાન આપણી પાસે 100% શરણાગતિની અપેક્ષા રાખે છે. અનન્યાસ ચિંતયંતો મામ એ જનાહ પર્યુપાસતે તેસામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. માટે ભગવાન પાસે, સંત પાસે, આપણા વડીલ માતા પિતા હોય એની પાસે નિષ્કપટ થઈએ, હૃદય ખોલીને વાત કરી શકીએ. આપણે વાત નથી કરી શકતા એનું કારણ છે અભિમાન. સવારની કથા 25 પ્રકારના અભિમાન આપણે વાંચ્યા, જીવનમાં બહુ સમજવા જેવી આ બધી કથાઓ છે. આજનો માણસ એટલો બધો અભિમાની, એટલો બધો ભારે, પોતાની જાતને એટલી બધી શ્રેષ્ઠ નહીં, સર્વશ્રેષ્ઠ. કોઈ માણસ એમ માને હું શ્રેષ્ઠ છું ત્યાં સુધી વાંધો નથી, પણ હું જ શ્રેષ્ઠ છું એટલે સમજો હવે ખતરનાક રોગ ચાલુ થયો. મારી વાત સાચી છે આમ બોલે ને ત્યાં સુધી જે પ્રોબ્લેમ શરૂ નથી થયો, મારી જ વાત સાચી છે આમ જ્યારે ખિલ્લો ખોડી દે ને તો સમજવું કે હવે ઇઝ ધ બિગિનિંગ ઓફ પ્રોબ્લેમ. બી અવેર ઓફ ધેટ પર્સન, એનાથી સાવધાન થવું. અદ્ભુત વાતો છે. દાદાભાઈ દિવાન નિષ્કપટ થયા. આપણા શાસ્ત્રોમાં કામરોળ નામનું ગામ, ત્યાં ગુણાત્યાનંદ સ્વામી પધાર્યા, હરિભગતના ઘરના આંગણામાં બેસી કથા વાર્તા કરે. એક દિવસ ગામના હરિભક્તો ગામના મોટા માણસ મોટા દરબારને આગ્રહ કરીને લઈ આવેલા. સભા પૂરી થઈ, સ્વામી સાથે પરિચય કરાવ્યો. દાજીભાઈ એનું નામ, ગામનો મોટો માણસ આગળ બેસાડેલો, મોટી મૂછો, મોટો પાઘડો. ગુણાત્યાનંદ સ્વામી જાણી તો ગયા કે આમ જેટલો મોટો હોય ઘણીવાર એટલો જ ખોટો હોય, પાપનો પહાડ દેખાય. હા,
સ્વામીએ નામ ઠામ બધું પૂછ્યું ને પછી ધીરે ધીરે કહ્યું કે દરબાર, આ લોકમાં આપણે કોઈ ગુરુ કરવા જોઈએ. જો કોઈ ગુરુ હોય ને તો આપણને સાચી વાત કરી શકે. ત્યારે પેલા દરબારે શું કીધું ખબર? હું તો ગુરુ ગોતવા નીકળ્યો પણ ગુરુ મારી પાસે બોટલ માગે એવા મળ્યા. ઈ દારૂના બે સીસા માગે તો હું પીવું કે એને પાઉં? ગુણાત્યાનંદ સ્વામી કહે, દરબાર તમે ભૂલા પડ્યા, બધા ગુરુ એવા ન હોય. કોઈક સારા પણ હોય. ગુણાત્યાનંદ સ્વામી સાથે એને હેતપ્રીત થઈ. રોજ સાંજે આવે, સ્વામીની વાત સાંભળે. સાંભળતા સાંભળતા હૃદયમાં સ્પર્શવા લાગી, સાધુ સાચા છે, સાધુ સારા છે. એક દિવસ ગુણાત્યાનંદ સ્વામીને કહે, સ્વામી તમે મને કહેતા હતા કે કોઈ ગુરુ હોવા જોઈએ, તો તમે મારા ગુરુ ના થાવ? ગુણાત્યાનંદ સ્વામી કે, અમે જો ગુરુ થઈએ તો આ બધું છોડાવીએ તમને. એ તમારાથી છૂટે તો અમે ગુરુ થઈએ. તો કે શું શું છોડવું પડે મને કહી દો. એટલે ગુણાત્યાનંદ સ્વામી પાંચ વર્તમાન ગણાવ્યા, દારૂ, માટી, આ પાંચ વસ્તુ છોડો, ભગવાનની કંઠી પહેરો. અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ તમારા બધા ગુના માફ કરશે અને તમને ધામમાં તેડી જશે. દાજીભાઈ ઢીલા પડી ગયા. કે બાપજી, બધી વાત બરાબર, ચાર વર્તમાન પાળીશ, દારૂ છોડી દઈશ, મીઠ છોડી દઈશ, ચોરી છોડી દઈશ, વટલવું નહીં વટલાવું એ છોડી દઈશ. સ્વામી હું તો એટલો દુષ્ટ માણસ છું, વ્યભિચાર નામનો દોષ તો મારામાં એટલો પડ્યો છે, કૂતરા કરતા મારું ભૂંડું જીવન છે. ગામનો મોટો માણસ ભરી સભામાં જાહેરમાં વાત કરે છે. સ્વામી, આ મારાથી નહીં છૂટે. ગુણાત્યાનંદ સ્વામી કહે, દરબાર જાણો છો ને આ પાપથી કેટલું નુકસાન થાય છે. આ લોકમાં તો ભોગવવું પડશે, પરલોકમાંય ભોગવવું પડશે. દરબાર રડી પડ્યા કે, મા બાપ, મારે તો છોડવું છે પણ છૂટવું જોઈએ ને. હું તમારી પાસે પ્રતિજ્ઞા કરું એમ કંઈ થોડું છૂટશે. તમે કંઈક ચમત્કાર કરો, લો છોડાવી દો. ગુણાત્યાનંદ સ્વામીને એમ થયું, આટલો મોટો માણસ કેટલો નિષ્કપટ છે. શરમ છોડીને માણસે આજે સ્વીકારી લીધું કે હું ગુનેગાર છું, ભૂલથી ભરેલો છું, જેવો તેવો તોય તમારો છું. સ્વામી એનો હાથ ચાલ્યો ને કીધું કે, દરબાર, ચાર વર્તમાન તમારે પાળવાના. પાક્કું? ભૂલ નહીં પડે, ફેર નહીં પડે? પ્રતિજ્ઞા કરો. અમે ભગવાનને પ્રાર્થના કરશું, અમારા પ્રતાપથી, અમારી પ્રાર્થનાથી પાંચમું વર્તમાન ભગવાન પડાવશે તમને. સ્વામી હાથમાં પાણી આપ્યું, વર્તમાન ધરાવ્યા, કંઠી પહેરાવી. કામરોળ ગામના દાજીભાઈ કેવા નિષ્કામી હરિભક્ત થયા આપણા શાસ્ત્રોમાં કથાઓ છે. પણ ક્યારે? સંતની શરણાગતિ સંપૂર્ણપણે સ્વીકારી. શું સ્વીકાર્યું? નિર્દોષપણું નહોતું એમાં, પણ શરણાગતિ સ્વીકારી લીધી. એક કપટી ન તરે મહારાજ, શરણ આયે સબહી તરે. માટે આપણે આટલું જીવનમાં શીખીએ, ભગવાન અને ભગવાનના સંત એની આગળ હાથ જોડવા, એનું જ નામ સત્સંગ છે. ગુણાત્યાનંદ સ્વામી કહે, બસ આ જ સત્સંગ, સાધુની આગળ હાથ જોડી દઈએ. હાથ જોડવા એટલે શું? હૃદયથી વંદન કરવા. સાધુની આગળ આપણું હૃદય જો પીગળી જાય ને, આપણું હૃદય દ્રવી જાય ને, તો મોટા પુરુષની કૃપાના અધિકારી બનીએ અને કૃપા મળે ને ત્યારે કસર માત્ર ટળી જાય છે. આવી રીતે શ્રીજી મહારાજને પ્રાર્થના કરી, ડિસ્કાઉન્ટ માગ્યું છે, કૃપા માટે વિનંતી કરી છે. શ્રીજી મહારાજને પણ દયા આવી. મહારાજ હવે ડિસ્કાઉન્ટ સરસ આપે છે, સાંભળો. ત્યારે શ્રીહરિએ દાજીભાઈની વાત સાંભળી પછી તેમને દ્રઢતાથી કોલ આપ્યો, જે ભક્ત મારાથી અધિક બીજા સાધનને માનતો ન હોય, એટલે કે મને સર્વોપરી માને છે, તેના બધા સાધન પૂરા થઈ ગયા છે, પછી તેને બીજા કોઈ સાધન કરવાના બાકી રહેતા નથી.
साधन करने न रहे अब कोई, साधन करने न रहे अब कोई, संपूर्ण होगा ये सब सोई, संपूर्ण हो गए सब सोई, तुम्हारे साधन अधूरे जेते। भगवान ने सर्वोपरि जाने छे, એટલે કે જેની ઉપાસના દ્રઢ થઈ ગઈ અને આજ્ઞામાં થોડી ઘણી કસર, શબ્દ સાંભળજો હા, કેવી કસર, થોડી ઘણી, વચનામૃતમાં પણ મહારાજે મધ્યનું વચનામૃત નવમું, કદાચ પંચવર્તમાનમાં કંઈક ફેર પડી ગયો હશે તો ત્રણ રીતે, કાં પ્રાયશ્ચિત્તે કરીને, કાં પશ્ચાતાપે કરીને, કાં પ્રાર્થનાએ કરીને, પાપ ત્રણ રીતે ધોવાય છે, પ્રાર્થનાથી, પ્રાયશ્ચિત્તથી અને પશ્ચાતાપથી પાપ ધોઈ શકાય છે। વર્તમાનમાં કંઈક કસર હશે તો આવી રીતે પાપમાંથી મુક્તિ થશે, પણ ભગવાનને ઓળખવામાં જો કસર હશે તો મહારાજ કહે ક્યારેય પણ એની મુક્તિ નહીં થાય। ભગવાનને સર્વોપરી જાણે છે, એના બધા સાધન પૂરા થઈ ગયા, કોઈ સાધન કરવાના બાકી નથી રહેતા, તમારે કરવાના સાધન જેટલા અધૂરા રહેશે તેને આ સંતોરૂપી જહાજ એ પૂરા કરશે। તુમ્હારે સાધન અધૂરે જે તે સંત જહાજ હે કરહી તે તે, તુમ્હારે સાધન અધૂરે જે તે સંત જહાજ હે કરહી તે તે, સંત જહાજ હે કરહી તે તે। આ સંતોરૂપી જહાજ અમે આ દુનિયામાં એટલા માટે તો મોકલ્યા છે। ડિસ્કાઉન્ટ મહારાજ આપે છે, બહુ ધ્યાનથી સાંભળજો, ભગવાનની ડિસ્કાઉન્ટ આપવાની થિયરી, મહારાજની આ સ્કીમ છે, મહારાજનો આ સેલ છે, બાય વન એન્ડ ગેટ વન ફ્રી, શું સેલ છે સાંભળો, અમે સંતોરૂપી અને આ સંતોરૂપી જે જહાજ છે તે બધા પૂરા કરશે। હવે તો જહાજને પરિશ્રમ કરવાનો, મહારાજ શું બોલે છે, હવે જોવાનું કોને, જહાજને પરિશ્રમ કરવાનો રહ્યો। શ્રમ કરને રહે જહાજ કુ અબહી, શ્રમ કરને રહે જહાજ કુ અબહી, કોને શ્રમ કરવાનો છે, જહાજને, જહાજ કોણ છે, સંત છે। જહાજ બેઠે કર રહે સબહી, જહાજમાં જે બેઠા છે ને એને વાંધો નથી, પણ જે જહાજ છે ને એને તો મહેનત કરવી પડશે। સંત હમારે બડે હે જેતે, સંત હમારે બડે હે જેતા, જહાજ રૂપ બની રહે હે તેતા। અમારા મોટા સંતો જે છે ને એ બધા જહાજ રૂપ બન્યા છે, મોટા મોટા ઘણા જ લાકડાઓથી જહાજ બનતું હોય તેમ આ બધા મોટા સંતો મોટા મોટા વર્તમાનથી યુક્ત છે। એટલે સમુદ્રી જહાજ, એક સમુદ્રી જહાજ એક પણ કાણું પડ્યું હોય તો તે સમુદ્રને મધ્ય જતા ડૂબાડી દે છે, પોતે પણ ડૂબે બીજાને પણ ડૂબાડે, માટે અમારા સંતોમાં કોઈ પણ પ્રકારની કસર ચાલશે નહીં। ભગવાન સ્વામિનારાયણ કોઈ પણ જગ્યાએ ડિસ્કાઉન્ટ આપે એમની સ્કીમ નહોતી, પણ હરિભક્તોની પરિસ્થિતિ જોઈ મહારાજે બહુ સરસ એક દયા કરી। એકવાર ગોપાળાનંદ સ્વામી બેઠા હતા, હરિભક્તો આવ્યા, ઘણી બધી ચર્ચા ચાલી, હરિભક્તોએ હાથ જોડી વિનંતી કરી, અરે મા બાપ, અમે તો ગ્રહસ્થ છીએ, અનેક પ્રકારની પ્રવૃત્તિ અને વિટંબણાઓથી વિટળાયેલા છીએ, થોડી સ્વામી દયા કરો, અમારું કલ્યાણ થાય એવી કંઈક વાત કરો। ત્યારે સ્વામીએ છેલ્લે કહ્યું કે મહારાજે કહ્યું છે એટલે હું તમને કહી શકું કે તમને તમારા દેહને દેહના સંબંધીમાં જેટલી પ્રીતિ છે એના કરતાં એક દોરો વધારે આ સંતોમાં પ્રીતિ થશે ને તો પણ આ સાધુઓનું જેવું કલ્યાણ થશે એવું કલ્યાણ મહારાજ તમારું કરશે। બધા ગ્રહસ્થો એટલા બધા રાજી થઈ ગયા, દંડવત કરી રાજી થઈને હરખાતા હરખાતા ગયા, તો સંતો ઉદાસ થઈ ગયા, સ્વામી અમે આટલા બધા ધર્મ નિયમ પાળીએ, ભજન ભક્તિ કરીએ, અને આ ગ્રહસ્થોને તમે અમારી જોડે કલ્યાણ આપી દીધું। સ્વામી હસ્યા, અમે કેવી રીતે આપ્યું ખબર છે ને તમને, હા, જેટલી દેહ ને દેહના સંબંધીમાં પ્રીતિ છે એના કરતાં એક દોરાવા વધારે થાય તો, સ્વામી બોલ્યા,
તમે વર્તમાન પાળો છો ને એ જેટલા તમારા માટે અઘરા છે ને એના કરતાં અનંત ગણું આ ગ્રહસ્થ અને દેહને દેહના સંબંધીથી સંતમાં ને ભક્તમાં પ્રીતિ અધિક કરવી ને એ વધારે કઠણ છે. ગઈકાલની કથા મધ્યનું 39મું, સ્વાભાવિક પ્રકૃતિ ટળ્યાનું ક્યારે ટળે? ઉપદેશના કરનારા સંતમાં અતિશય પ્રીતિ. કેવો શબ્દ મહારાજ વાપર્યો? પ્રીતિ નહીં, અતિશય પ્રીતિ. આ મહારાજના શબ્દ સમજવા જેવા છે. એકલી પ્રીતિ નહીં, ફરી મહારાજ આગળ બોલ્યા, અતિશય પ્રીતિ હોય, વાતના કરનારા ઉપર અતિશય વિશ્વાસ હોય અને એ કડવી વાત કઠણ વાત કરે તો પણ અતિશય હિતકારી માને તો ગમે તેવી સ્વાભાવિક પ્રકૃતિ હોય તે પણ ટળે છે, તે વિના બીજો કોઈ ઉપાય નથી. ભગવાન સ્વામિનારાયણે ચોકડી મારી. હવે બોલો મહારાજે ડિસ્કાઉન્ટ આપ્યું કહેવાય? પણ હા, એટલું મહારાજે કર્યું કે ગ્રહસ્થાશ્રમી ભક્ત જો ધારે તો એટલું તો કરી શકે, ધર્મ નિયમ ચાલો ન પાળી શકે તો અતિશય પ્રીતિ તો કરી શકે. અતિ પ્રીતિ એટલે કેવી? દેહને દેહના સંબંધી કરતાં વધારે. અહીંયા મહારાજે શું ડિસ્કાઉન્ટ આપ્યું કે ચાલો થોડી ઘણી કસર હશે ચાલશે, પણ અમારા સાધુમાં જોડાજો કીધું ને. અને સાધુને શું ટકોર કરી કે તમે એમ ન માનતા કસર તમારામાં ચાલશે. હું ઘણી વાર કથામાં વાત કરું છું, પેસેન્જર અને પાયલોટ. તમે નાની ગાડી રાખો તો પેસેન્જર અને ડ્રાઈવર, એક ગાડીમાં 5 માણસ બેઠા હોય, 4 પેસેન્જર હોય, 1 ડ્રાઈવર હોય, તો પેસેન્જર ગમે ત્યાં જોવે, ગમે તેમ બોલે, 2-4 ઝોલા મારી લે, ઊંઘી જાય ચાલે, પણ પેસેન્જરને ઊંઘતા જોઈ ડ્રાઈવરને ઈર્ષ્યા આવે કે હું પણ 1 ઝોલું મારું તો ચાલે. અને ડ્રાઈવરની 1 જ નાની ભૂલ કેટલા માણસને નુકસાન કરે છે, કરે છે ને. આપણને ખબર હોય કે આ ગાડીમાં બેસે ને એને ઊંઘ આવે જ છે, એણે આગળ 50 વાર એક્સિડન્ટ કર્યા છે, તો એવા ડ્રાઈવરને કોઈ ગાડીમાં ડ્રાઈવર તરીકે પસંદ કરશે? હા કે ના? તો કયો, બહુ સમજવા જેવી મહારાજની વાત છે. હરિભક્તોને કહ્યું તમે આ સાધુમાં જોડાજો, સાધુ જહાજ જેવા છે, તારી દેશે. લોયાની પ્રસિદ્ધ વાત, પાતાળિયા કૂવા ઉપર મહારાજ બેઠેલા, એક બાજુ દરબારો, એક બાજુ સંતો, એક બાજુ ગુલાબનો બગીચો, એક બાજુ મોગરાનો બગીચો, આવી રળિયામણી સભા હતી. અને એમાં એક ગોકળી એટલે કે ભરવાડ એનો દીકરો ત્યાંથી નીકળ્યો અને આમ સભાને જોઈ, મહારાજને જોઈ મરક મરક હસવા લાગ્યો. મહારાજ કે ગોકળી કેમ હસો છો? ત્યારે પેલો ગોકળી બોલ્યો, એ સ્વામિનારાયણ, તમે ભગવાન સાચા, આ સાધુઓ તમારા છે ને એ બધા સાચા, પણ આ મોટા પાઘડાવાળા બેઠા છે ને એ બધાને ઓળખું છું, આ એકે લોઢા તરવાના નથી. બોલો, ભરવાડે શ્રીજી મહારાજને આવી મોટી વાત કરી દીધી, આ એકે લોઢા તરવાના નથી, તમારી સભામાં બેઠા છે ને ત્યાં સુધી સીધા છે, બાકી હું ધંધા કરે છે ને હું સુરા ખાચર ને આખું ગામ ના ઓળખતો હોય, સમજ્યા તમે? બોલો, આવી મોટી વાત કરી નાખી ભરી સભામાં. શ્રીજી મહારાજ કહે, ગોકળી શું બોલ્યા ફરી કયો? અરે મહારાજ, આ લોઢા નહીં તરે. શ્રીજી મહારાજ કે આવો ગોકળી, અહીં આવો, લોઢું છે તમારી પાસે? તો કે હા, પરોણો હતો એમાંથી આર કાઢી આયરું લોઢું, આ પાણીમાં નાખો, આપણે જોઈએ તરે કે નહીં, અમારે જોવું છે. પેલો ગોકળી કે અરે ભગવાન આટલી ખબર નથી, આમ નાખ્યું જોવા ડૂબી ગયું. મહારાજ કે બીજું છે લોઢું? તો કે હા, કેડે ભરાવી લેશે બીજી પેલી ખીલ્લી, આર કાઢી બાર લોઢાની, આ રહી. મહારાજ કે લાવો લોઢું, આપ્યું, લાવો પરોણો, લાવ્યો. મહારાજ કે તમે એમ કહો છો ને લોઢું ન તરે? મહારાજે લોઢાનો પેલો ખીલી હતી ને આગળ, એ લોઢાનો આરો પરોણામાં લાકડીમાં ભરાવી અને એ લોઢાની લોઢા સાથે લાકડી પાણીમાં નાખી, બાજુમાં કૂવો હતો પાતળિયો કૂવો, આજે છે પ્રસાદની જગ્યા, આમ મહારાજે નાખી. અને મહારાજે પેલા ગોકળીને કીધું, હવે જુઓ લોઢું તરે છે કે ડૂબ્યું? તો કે અરે પ્રભુ, હવે તો તરે જ ને, કેમ લાકડા સાથે જોડાઈ ગયું. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, ગોકળી, આ ગામના જેટલા લોઢા હશે ને એ ભલે ડૂબી જાય, પણ આ બધા લોઢા જેવા છે તમે જાણો છો, ભલે તમારી વાત સાચી છે,
પણ અમારા સાધુ લાકડા જેવા છે, એની સાથે આ બધા લોઢા જોડાઈ ગયા છે, માટે આ બધા લોઢા તરવાના, તારું લોઢું ડૂબવાનું, જા. કેવી જોરદાર વાત કરી દાદા, સમજી ગયા તમે? ગુરુ એસે કીજીએ જેસો પૂનમ કો ચાંદ, તેજ કરે તપે નહીં ઉપજાવે આનંદ. આવા સદગુરુ જેને મળી જાય ને, સદગુરુ સાચા રે સેવો શુદ્ધ એ ભાવ શું રે, સાચા સત્પુરુષ જેને મળી ગયા ને, એના કરોડ જન્મની કસર ટળી ગઈ. આપણે ભાગ્યશાળી છીએ એવા સત્પુરુષ આપણને મળ્યા છે. શ્રીજી મહારાજની આજ્ઞાને ઉપાસના પાકી થાય બેસ્ટ રસ્તો છે, પણ એ દરેક જીવ ન કરી શકે. શ્રીજી મહારાજે ડિસ્કાઉન્ટ આપ્યું, શું? અમારા સાધુ દયાળુ છે, દયાની મૂર્તિ છે, ધર્મની મૂર્તિ છે, આજ્ઞાની મૂર્તિ છે, ઉપાસનાની મૂર્તિ. એવા સાચા સહજાનંદી પંચવર્તમાને પૂરા સુરા સંત હોય એની સાથે જોડાઈ જજો. અને સંતોને કહી દીધું કે આ ડિસ્કાઉન્ટ તમારા માટે નથી, તમે પાયલોટ છો, તમે ડ્રાઈવર છો. શું કહ્યું? જહાજમાં એક પણ કાણું જો પડે ને તો જહાજ તો ડૂબે પણ બીજાને પણ ડૂબાડે. તમે તો ખબરદાર થઈને રહેજો, સાવધાન થઈને રહેજો. કેવો વ્યભિચારી માણસ, કેવો પાપી માણસ, નરાધમ માણસ. ને ગુણાત્યાનંદ સ્વામી ચોખ્ખો કરી નાખ્યો. કેમ? સ્વામી ચોખ્ખા હતા, સ્વામી એવા ભગવાન જેવા હતા. પેલાનો કામ બાળી નાખ્યો. બ્રહ્માનંદ સ્વામી આપણે જાણીએ છીએ કેવા નિષ્કામી, કેવું એમનું બ્રહ્મચર્ય, કેવું એમનું આ વ્રત. પેલો વાળી ઘોડો ખબર છે ને, મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ હતો, ફજેતો કરવા માટે, કારણ કે પરમિશનની જો ના પાડે તો ધમાલ થાય, એટલે ફજેતો કરવા માટે એમ કહ્યું કે ગામમાં નગર યાત્રા કાઢો, પણ ઘોડો અમે મોકલીએ ને એના ઉપર બેસીને તમારે ફરવાનું. અને વાળી ઘોડો, ઘોડીઓને થાણ આપવા માટે રાખેલો ઘોડો, કેટલો ઉદંડ ઘોડો હોય. એ 20-25 ઘોડીની સાથે ઘોડાને લાવવામાં આવ્યો. 5 માણસો તો પકડીને ઊભા થાય એને. બ્રહ્માનંદ સ્વામી પામી ગયા કે આ દરબારે કપટ કર્યું છે, કે આ બાને આના ઉપર ચડે અને પડે અને મરે અને આપણો ફિયાસ્કો થાય. હૃદયથી મહારાજને સંભાળ્યા. એ તો ભાઈ બ્રહ્મ મુનિ હતા, બ્રહ્માનંદ હતા, પરબ્રહ્મની મૂર્તિનો રસ જેણે ચાખી લીધો એવા એ સંત હતા. પેલા 5 માણસો કે બરાબર ચાલજો સ્વામીજી, હા સ્વામી, કે છોડી દે છોડી દે, બધાને કીધું છોડી દો. પેલા 5 માણસો ખસી ગયા. ઘોડો હણેનાટી કરવા લાગ્યો. સ્વામીને થયો ધમાલી ઘોડો છે. સ્વામિનારાયણ બોલીને એક હાથનો થાપો જે માર્યો ને માથે, ઘોડાને પરસેવો પરસેવો કરી નાખ્યો, કામ કાઢી નાખ્યો, નિષ્કામી બનાવી દીધો. વિચાર તો કરો, વચનામૃતના શબ્દ મહારાજ એમ કહે, એવા જે મોટા સંત હોય એને નિષ્કામી જાણે, નિર્દોષ જાણે, તો કૂતરા જેવો કામી હોય તો પણ નિષ્કામી થઈ જાય. વચનામૃતના શબ્દો લો. આ ડિસ્કાઉન્ટ મહારાજે આપ્યો. એવા સંત હોય પંચવર્તમાને પૂરા ને સુરા, એવા સંતમાં આપણે જોડાઈ જઈએ. કેવી સરસ મજાની વાત છે. જુઓ, જહાજમાં થોડી પણ ખામી નહીં ચાલે. હવે મહારાજ સંત વિશે વાત કરે છે. કેવા સંતનો સમાગમ કરવો, કેવા સંતમાં વિશ્વાસ કરવો એ વાત કરે છે. જહાજમાં ખામી થોડી પણ નહીં ચાલે એટલા માટે જ આ સંતો વર્તમાન રૂપી દ્રઢ ટેક રાખે છે. વર્તમાનની ટેક વિનાના સાધુ કોઈ કામમાં આવે નહીં. કાણાવાળું જહાજ કોઈ કામમાં આવે? એટલે જ સંતો નૌકાને તુલ્ય છે. નાવિક વિનાનું વાહન કેવું હોય? તેનો જરાય વિશ્વાસ કરાય નહીં. અર્થાત ભગવદ આશ્રય વિનાના પંચવર્તમાને યુક્ત સંત હોય તો પણ તે નૌકારૂપી સંતનો વિશ્વાસ કરાય નહીં. પહેલી શરત છે પંચવર્તમાન, બીજી શરત છે ભગવાનનો આશ્રય એટલે કે ઉપાસના. સાધુમાં પંચવર્તમાન પણ જોઈએ અને ભગવાનની ઉપાસના પણ જોઈએ. નાવ સારું હોય પણ એમાં કાણું હોય તો પણ ન ચાલે. નાવમાં કાણું ન હોય, નાવ બરાબર હોય પણ નાવિક ન હોય તો? ભગવાનના આશરાને સાગર ગ્રંથમાં નાવિકની જગ્યાએ બતાવ્યો. નાવ પણ જોઈએ, નાવિક પણ જોઈએ. એમ સંત શું છે? સંતમાં પંચવર્તમાનની પૂર્ણતા એ નાવ છે.
અને સંતને ભગવાનનો જે આશરો છે એ શું છે? નાવિકપણું છે. આવા સંત જેમાં પંચવર્તમાન રૂપી તારવાની શક્તિ હોય અને ભગવાનના દ્રઢ આશ્રયરૂપી નાવ ચલાવવાની શક્તિ હોય, આ બે સદગુણ આવી રીતે જુદી જુદી એક રૂપક એક દ્રષ્ટાંત તરીકે વર્ણન કર્યું છે. જુઓ, ફરીવાર વાંચું છું. નાવ જહાજમાં થોડી ઘણી ખામી નહીં ચાલે એટલા માટે આ સંતો વર્તમાન રૂપી દ્રઢ ટેક રાખે છે. વર્તમાનની ટેક વિનાના સાધુ કોઈ કામમાં આવે નહીં, એટલે જ સંતોને નૌકાતુલ્ય કહેવાય છે. નાવિક વિનાનું વહાણ કેવું, એ શું કામનું? એટલે નાવ હોય પણ નાવિક પણ જોઈએ. જો નાવિક નથી તો એનો વિશ્વાસ ન કરાય, નાવ ગમે ત્યાં જાય. અર્થાત ભગવત આશ્રય વિનાના પંચવર્તમાન યુક્ત હોય તો પણ તે નૌકારૂપી સંતનો વિશ્વાસ કરાય નહીં. હું ઘણીવાર કથામાં ત્રણ વસ્તુ સમજાવું છું, દયા, પ્રેમ અને વિશ્વાસ. આ ત્રણ સદગુણ છે. દયા બધા ઉપર કરો, બધા ઉપર દયા રાખો. દયા ધર્મ કો મૂલ હે, પાપ મૂલ અભિમાન. દયા બધા ઉપર કરવી જોઈએ. યાદ રાખજો, પ્રેમ બધા ઉપર ન કરાય, સુપાત્ર ઉપર, સુયોગ્ય વ્યક્તિ ઉપર જ પ્રેમ કરાય. કુપાત્ર ઉપર પ્રેમ કર્યો ને, તમે જેમાં પ્રેમ કરો એના ગુણ અને દોષ બંને તમારામાં આવવાના. પ્રેમ કરવાની બાબતમાં સાવધાન, દયા બધા ઉપર કરો, પ્રેમ પાત્ર વ્યક્તિ ઉપર કરો, અને વિશ્વાસ અતિ પાત્ર હોઈને અનુભવથી તમે જેને જાણ્યા હોય એના ઉપર કરો. આ દુનિયામાં કિંમતીમાં કિંમતી વસ્તુ કોણ કઈ છે? વિશ્વાસ. એટલેનું નામ છે શ્વાસ. આપણા શરીરમાં શ્વાસ જેટલા મહત્વના છે, આપણા શરીરમાં શ્વાસ જેટલા મહત્વના છે, આ સંસારમાં વિશ્વાસ એટલો જ મહત્વનો છે. એ નાની વસ્તુ નથી. તમે ગમે તેના ઉપર વિશ્વાસ કરો છો ને, એટલે પ્રોબ્લેમ થાય છે. અંગ્રેજીમાં કહેવાય છે, ફૂલ મી વન્સ સેમ ઓન યુ, ફૂલ મી ટ્વાઇસ સેમ ઓન મી. કોઈક આપણને એકવાર છેતરે તો સામેવાળાની ભૂલ હોય, કોઈક આપણને બે વાર છેતરે તો આપણી જ ભૂલ હોય. આપણે ખોટી જગ્યાએ વિશ્વાસ કરીએ તો શું થાય? શું થાય દાદા? સાચી વાત ને? માટે વિશ્વાસ ભગવાનના આવા સંત હોય એના ઉપર કરો. એવા સંતને જાણ્યા પછી તન મન ધન એને સોંપી દો, સર્વસ્વ એને સોંપી દો. અરે નિષ્કુળાનંદ સ્વામી ક્યાં સુધી લખ્યું? તે વાળે તેમ વળો. વચને પ્રવૃત્તિ વચને નિવૃત્તિ, ઉઠ કહે તો ઉઠવું, બેસ કહે તો વળી બેસવું. આવી રીતે સંતના વચનમાં જે વર્તે ને, એની કરોડ જન્મની કસર એ મહાપુરુષની કૃપાથી એક જન્મે ટળે છે. એક જન્મે એવા કેટલા દાખલાઓ છે. હવે મહારાજ એના કરતા એક મોટી વાત કરે છે આગળ. અને જે મોટી આગબોટ હોય તેને તો પવનની પણ જરૂર ન પડે. અર્થાત સિદ્ધ દશાવાળા સંતને તો કોઈ નિયમની પણ જરૂર નથી પડતી. જેમ કે સ્વરૂપાનંદ સ્વામી જેવા બહુ ઊંચી સ્થિતિવાળા સંત હતા, તો એ સંત તો અલમસ્ત થકા વિચરણ કરતા હતા. સંતદાસજી સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, આપણા શાસ્ત્રોમાં બે ચાર સંતોની વાત આવે છે, એવી સ્થિતિવાળા હતા, આગબોટ જેવા હતા. પવન વિના પણ આગબોટ વહાણ કરતા 20 ગણી વધારે ચાલે, કારણ કે તેમાં તેવી શક્તિ વધારે રહી છે. જે સંતો સિદ્ધ ગતિને પામ્યા હોય તેવો તો સંતદાસજી અને સુખદેવજી જેવા આગબોટ સમાન બળવાન જાણવા. વચનામૃત વડતાલનું શ્રીજી મહારાજે વડતાલના ત્રીજા વચનામૃતમાં ચાર પ્રકારના સંતની વાત કરી, દીવા જેવા, મસાલ જેવા, વીજળી જેવા અને વડવાનળ જેવા. એમાં બે પ્રકારના સંત એ સંત છે, કલ્યાણના અધિકારી છે, પણ સાધક દશાવાળા છે, એટલે સમાગમ કરવા યોગ્ય ન કહેવાય. કોણ? દીવા જેવા અને મસાલ જેવા. એનો જો સમાગમ કરવા જાઓ તો એને પ્રોબ્લેમ થાય, તમને પ્રોબ્લેમ થાય. કેવી રીતે? વહાણ ત્રણ પ્રકારના હોય. એક કાગળનું નાવ હોય, એક લોખંડનું નાવ હોય અને એક લાકડાનું નાવ હોય. લોઢાનું નાવ તરે પણ નહીં, તારે પણ નહીં. કાગળનું નાવ તરે ખરું, તરી જાય ખરું, પણ એમાં આપણે બેસીએ તો એ ડૂબે ને આપણે બે ડૂબીએ. સાધક સંત એવા છે, એ કાગળના નાવ જેવા છે, પોતાનું કલ્યાણ કરી શકે
પણ 5-25-7 માણસો માનતા થાય, હાજી હાજી કરતા થાય, માન મોટપ સિદ્ધિ એ પચાવીને એ બહુ અઘરી વસ્તુ છે, ગમે તેને પચાવી શકે. પછી એનું નાવ ડૂબે બીજાને પણ ડૂબાડે. સિદ્ધ દશાવાળા સંત કેવા છે? લાકડાના નાવ જેવા છે. એ કયા? વીજળી જેવા અને વડવાનળ અગ્નિ જેવા. મહારાજે વડતાલનું વચનામૃત ત્રીજું કેટલું સરસ એક્ઝામ્પલ આપ્યું. દીવો પ્રકાશ કરે પણ ક્યાં સુધી? જો પવનની ઝપાટ વાગે તો દીવો ઠરી જાય. એમ સાધક દશાવાળા સંત એ લોકોને સાચી વાત કરે, પણ એને જો વિષયની આસક્તિ, કોઈ ગ્રહસ્થ આવે, એ ગ્રહસ્થની રજોગુણી વાત સાંભળે, પેલી વાત છે ને, પેલા સંત પધરામણીએ ગયા, ઘણા બધા લોકો દર્શન કરવા આવેલા, એ સંતના પૂર્વાશ્રમના ભાભી ત્યાં આવેલા, એ નજીક બેઠેલા ને પેલા સંત આમ છેલ્લી લાઈનમાં છેલ્લે બેઠેલા, એટલે ભાભી બધા જોર જોરથી બોલે, જો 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 આ છેલ્લા બેઠા ને દેખાય, હા એ મારા દિયર, કેવા રૂડા રૂપાળા છે, આ તો મારા ઘરમાં આવતા પહેલા સાધુ થઈ ગયા, બાકી તો લાડે કોડે પરણાવત. અને આ વાત પેલા સાધુએ કાનો કાન સાંભળી, ગલગલિયા થવા માંડ્યા, હૃદયમાં દુઃખ થવા લાગ્યું, કરે બાપા અહીંયા ક્યાં આવી ચડ્યા, તો છેલ્લે બેસવા પડે. સાંજે જેમાં નહીં ઉદાસ થઈ ગયા. વિચારો તમે, સાધક સંત ઈમાન મોટાઈ સિદ્ધિ પ્રસિદ્ધિ આ બધું પચાવી ન શકે, અઘરામ અઘરી આ વસ્તુ છે, આ તો ભગવાનની માયા છે. જે જેટલા મોટા બને ને આપણને એની મોટાઈ દેખાય, પણ એની પાત્રતા હોય ને તો જ મોટાઈ શોભે, નકર ન શોભે. જેમાં નહીં સંતોને લાગ્યું કે ગડબડ છે, પૂછ્યું કઈ નહીં મને બહુ પેટમાં દુખે છે. સૂતા જ રહ્યા સૂતા જ રહ્યા, અડધી રાત થઈ, કોઈકના કપડાં મળ્યા પહેરીને ભાગ્યા, પૂછતા પૂછતા ઘરે પહોંચ્યા, અડધી રાત્રે દરવાજો ઠપઠપાયો, એના ભાભી જતા એણે ખોલ્યો અને જોયું, અરે અરે મુઆ તું, તો કેમ ભાભી તમે તો કહેતા હતા લાડે કોડે પરણાવીશ, અરે રોયા મારા બે દીકરા પડ્યા, એને પરણાવું તને પરણાવું, જા બોલો લો. ધોબીનો કોતરો વાટનો પણ નહીં ઘાટનો પણ, આવી દશા કરી નાખી. દીવા જેવા પવનનો ઝપાટો વાગે ઠરી જાય. મસાલ કેવી છે? પવનથી ન ઠરે પણ પાણી પડે ને આકાશનું, વરસાદ પડે ને તો ઠરી જાય. અમુક સાધક એવા આગળ નીકળી ગયા હોય કે લાલચ પ્રલોભન આકર્ષણ રજોગુણી સ્વભાવવાળા માણસો સાથે સંગત થાય, એમાં ન લેવાય. પણ પાણી દેશકાળ વિપરીત થાય, અતિ કઠણ પ્રકરણો આવે. શ્રીજી મહારાજે 114 પ્રકારના પ્રકરણો સંતોને કસોટી કરવા માટે બદલેલા, એવા અઘરા પ્રકરણો આવે. પૂજ્યપાદ ગુરુજીએ કેવા પ્રકરણો બદલ્યા, આપણા ધ્યાન સ્વામી સાધુ થયા, અમેરિકન બોર્ન સાધુ થાય, શરત મૂકી સાધુ થવું હોય તો કોમ્પ્યુટરને નહીં અડાય. 2 વર્ષ સુધી ધ્યાન સ્વામીને કોમ્પ્યુટર અડવાનું પણ નહીં, આવું નિયમ હતું. આપણા ન્યૂજર્સીના બધા હરિભક્તો જાણે આ સહેલી વાત છે દાદા, આ શું કહેવાય કસોટી. 2 વર્ષ સુધી ધારણા પારણા કર્યા ધ્યાન સ્વામીએ, કેવી આકરી કસોટી. આટલી આકરી કસોટીમાંથી 100% પાસ થયા. પછી સાધુ એવા સદગુણી થાય ને, એટલે દીવા જેવા મસાલ જેવા એ સાધક સંતની વાત છે. એ સેવા કરાય એની, પણ સમાગમ ન કરાય. નંબર 3, વીજળી જેવા. વીજળી પાણીમાં હોય આકાશમાં હોય છતાં બુજાય નહીં, એમ ગમે એવો યોગ થાય, માન મોટાઈ મળે, લોભ પ્રલોભન મળે, સિદ્ધિ પ્રસિદ્ધિ મળે, બરાબર, નિંદા સ્તુતિ થાય, સુખ દુઃખ આવે, સાનુકૂળતા પ્રતિકૂળતા સર્જાય, ગમે એવા દ્વંદ્વો સર્જાય, છતાં પણ જે રંચ માત્ર લોપાય નહીં, આવા વીજળી જેવા સંત સમાગમ કરવા જેવા છે. અને એના કરતાં સિદ્ધ દશાવાળા પરમ એકાંતિક મુક્ત કોને કહ્યા મહારાજે? વડવાનળ અગ્નિ જેવા, દરિયાની અંદર રહે, દરિયાના ખારા પાણીને બાષ્પીભવન કરી મીઠું કરી શકે, આ તાકાત વડવાનળમાં છે. ગમે એવો કુપાત્ર જીવ હોય, હાથમાં લઈ એને સુપાત્ર બનાવી દે. પૂજ્યપાદ ગુરુદેવ જેવા, જુવનપગે જેવા, જીવને મુક્તાનંદ સ્વામીએ સારો કર્યો, મુક્તાનંદ સ્વામી જેવા, ગોપાળાન, આ બધા સંતોની આ કેટેગરી છે. સમજાણું તમે? અને પામર જેવા જીવ હોય એને બધા સાધુ કેવા દેખાય? સરખા દેખાય. બધા સાધુને સરખા કેવા કે જાણવા, એ પણ મહારાજ વચનામૃતમાં કે એ તો વિમુખ, અડધો વિમુખ જાણવો, એ આપણી અણસમજણ છે, આપણું અજ્ઞાન છે. શ્રીજી મહારાજે બહુ સરસ વાત કરી.
નાવની વાત કરી, આગબોટની વાત કરી, કરીને નાવમાં જો હલેસા મારવા પડે, ઊંધી પણ પડી જાય, આગબોટમાં કંઈ પ્રોબ્લેમ ખરો? બોલો, નાવમાં પવન હોય તો આગળ વધે, પવન ના હોય તો અટકી પડે, આગબોટમાં ખરું એવું? સરસ. તે આગબોટ પણ ચલાવનારા ખલાસી સિવાય ચાલે નહીં. અર્થાત આગબોટ જેવા સિદ્ધ દશાવાળા સંત હોય તો પણ પ્રગટ ભગવાનના બળ વિના કંઈ થતું નથી. સિદ્ધ દશાને પાયમાં હોય તો પણ શું જોઈએ? પ્રગટ ભગવાનનું પાછું. ઘણા સિદ્ધ દશાને પાયમાં પછી નિર્ગુણ નિરાકાર બ્રહ્મના ઉપાસી હોય, અરે મેં હિ બ્રહ્મ, મેરે અલાવા ક્યા હે, મેં ભી બ્રહ્મ તું ભી બ્રહ્મ, આ બધી વાતો આવી જાય, ખબર છે ને તમને? તો એકડો ગયો, રહ્યા શું ખાલી હવે મીંડા. એવી વાતને અમે જાણીએ છીએ. આવી રીતે શ્રીજી મહારાજે દાદાભાઈ ઉપર દયા કરી ડિસ્કાઉન્ટ આપ્યું કે તમે અમારા જહાજ જેવા સાધુઓ છે એમાં જોડાઈને રહેજો, એની સેવા કરજો, એ કહે એમ કરજો, શક્તિ પ્રમાણે આજ્ઞા પાળજો, પણ આ સાધુમાં અતિ વિશ્વાસ રાખજો, અમને સર્વોપરી જાણજો, તો પણ અમે તમારું કલ્યાણ કરશું, કસર માત્ર ટાળીશું. શ્રીહરિએ જ્યારે આટલી વાત કહી ત્યારે દાદાભાઈ શ્રીહરિને બેસવા માટે ત્યાં એક પલંગ લાવ્યા. શ્રીહરિ પલંગ ઉપર બેઠા. તે વખતે શહેરના જે નાગરો મોટા મોટા દિવાનપદ ઉપર હતા તે બધા ત્યાં આવ્યા. તેમણે શ્રીહરિને મહાન સમર્થ જાણ્યા, તેથી બધા શ્રીહરિના ચરણમાં નમ્યા. તે બધા મહાન બુદ્ધિમાન હતા, તેમના હૃદયમાં મોક્ષનો ખપ ન હતો. હવે જો મેં કથાની શરૂઆતમાં વાત કરી હતી, મેં કહ્યું હતું આ દુનિયામાં મહાભારત જેવા 5 યુદ્ધ ચાલે છે. કોઈ સારા સાહિત્યકારે બહુ સરસ વાત લખી છે, ધેર આર બિગ 5 ફાઇટ્સ, 5 મોટા યુદ્ધો છે. એક, દિલ અને દિમાગ વચ્ચેનું યુદ્ધ, ફાઇટ બિટવીન હાર્ટ એન્ડ માઇન્ડ. માઇન્ડ ઓલવેઝ કેલ્ક્યુલેશનથી ચાલે, હૃદય ઓલવેઝ ઇમોશનથી ચાલે. તમે હૃદય બિઝનેસ ઉપર ચલાવો ને તમારો બિઝનેસ ચોપાટ થઈ જશે, અને મગજ જો ઘરમાં ચલાવશો ને તો ઘર પરિવાર તહેશ નહેસ થઈ જશે. સાવધાન થાવ. આ બધી વાત સમજવા જેવી છે. ભગવાન પાસે આવ્યા, અતિ બુદ્ધિશાળી હતા, પણ મોક્ષનો ખપ ન હતો. સાંભળી લો શું થયું. એમણે આ બધી વાતો સાંભળી, ઘણું બધું જાણ્યું, પણ એને બહુ એ વાત ઉગી નહીં. પરંતુ ભગવાન તો દયાળુ છે, શ્રીહરિએ તેમનો એટલો ગુણ લીધો. ભગવાન તો કેવા છે જો, ગુણગ્રાહી. આ લોકોને એટલી બુદ્ધિ તો છે તો અહીં આવ્યા. આજે પહેલું પગથિયું ચડ્યા છે તો આવતા જન્મે બીજું ચડશે. જુઓ, ભગવાન છે છતાં કેવી દયાની મૂર્તિ છે. તેઓ બુદ્ધિશાળી હોવાથી સત્સંગને ઓળખે તો છે, પરંતુ પંચ વિષયની આસક્તિ એને સત્સંગ કરવામાં અંતરાયરૂપ છે. ઘણાને સત્સંગ સારો લાગતો હોય પણ તેમ છતાં નથી કરી શકતા. કારણ શું? અક્ષરધામે કેમ જાસો જિજ્ઞાસુ, અક્ષરધામે જાતા માયારો કસે. આ માયા બહુ ખતરનાક છે, આસક્તિ ટાળવી પડશે. એ મુજવીના જાણજો રે બેજા માય કસૌ આકાર, એ પ્રેતે તોડજો રે જોઠા જાણી કુટુંબ પરિવાર, એ પ્રીતિ તોડજો રે જોઠા જાણી કુટુંબ પરિવાર. ઓરડાના છેલ્લા બે પદમાં બધા શાસ્ત્રનો સાર આવી ગયો છે, બધા શાસ્ત્રનો. દાદા, વચનામૃત, શિક્ષાપત્રી બધું એમાં સમાઈ ગયું છે. નિર્વિકલ્પ ઉત્તમ હતી આપણે સ્તુતિ કરીએ છીએ. આ એક સ્તુતિની અંદર હૃદયથી સમજીને, આપણા હૃદયને પરોવીને જો રોજ પ્રાર્થના કરીએ ને તો આખું વચનામૃત અને આખી શિક્ષાપત્રી, ભગવાન પાસે 7 માંગણી કરી અને શિક્ષાપત્રીના 11 નિયમની વાત કરી, તેમાં નિર્વિકલ્પ ઉત્તમ અતિ નિશ્ચય તવ ઘનશ્યામ, આખું વચનામૃત, આખી શિક્ષાપત્રી સમાઈ ગઈ છે. આપણે રોજ ગાઈએ છીએ, ગાતા નથી, ગાઈ નાખીએ છીએ. કાલથી તમે ટ્રાય કરો, સમજીને વિચારીને ગાવું. કેવું પ્રેમાનંદ સ્વામી લખ્યું છે, એ મુક્તાનંદ સ્વામીનો 2 મહિના સમાગમ કર્યો, સ્વામીના 2 મહિનાનો સમાગમ કરી આખી રાતની રાત જાગી, પ્રેમાનંદ સ્વામી અહોભાવમાં આવે
પછી આ પદ લખે, મહારાજ પાસે ગાય, એટલા મહારાજ રાજી થાય, મહારાજે પ્રકરણ ચલાવ્યું, આજથી દરરોજ આ પદ અમારા તમામ સંતો ભક્તોએ આશ્રિતોએ ગાવું, આપણી આરતી સ્તુતિમાં સૌથી પહેલામાં પહેલું ગવાતું પદ શરૂ થયું હોય તો આરતીનું, અને ત્યારબાદ આ નિર્વિકલ્પનું પદ. આ બે પદ મુક્તાનંદ સ્વામી અને પ્રેમાનંદ સ્વામી પૂર્વાશ્રમના બંને કઝિન હતા. પ્રેમાનંદ સ્વામી અતિ કોમળ સ્વભાવના હતા, મુક્તાનંદ સ્વામી ઉપર અત્યંત હેત હતું. સ્વામીના સમાગમથી એમને અત્યંત ભગવાન શ્રીનો મહિમા સમજાણો હતો અને સત્સંગના નિયમ અને નિશ્ચયને પક્ષ દ્રઢ થયા હતા. એ બધી વાત સ્વામીએ એક પદની અંદર લખી નાખી. આવું છે, પ્રીતિ તૂટ્યા વગર, પેલું કે પેલા ભાઈ મહેમાન થયા રસ્તામાં જતા હતા, મેમાં કોકનું આમંત્રણ હતું, રસ્તામાં જતા હતા, એમાં ધંધુકાથી નીકળ્યા, ધંધુકાના ડાળિયા બહુ ખણાય, કે ધોળકાના દાદા આપણા હે આપણા દેશની બહુ આ સત્ય ઘટના છે કે નીકળ્યા અને પછી એ ગામ આવ્યું, ગામના ડાળિયા બહુ વખણાય, આને થયું થોડા ડાળિયા ખાઈ લઉં, એટલે ડાળિયા ખાવા બેઠા. ડાળિયાનો સ્વભાવ તો કેવો, ગરમી હતી, ડાળિયા ખાધા, તરસ લાગી, ઉપર બે લોટા પાણી પીધું, ગામ આવી ગયું, જમવા બેસી ગયા. અને મે ઘરધણીએ તો સારા સારા પકવાન બનાવેલા, માનવંતા મહેમાન હતા, દૂધપાક પૂરી બધું પીરસ્યું. પણ આ થોડું થોડું લે, પેલા મહેમાન આગ્રહ, ઘરધણી આગ્રહ કરે, જમો ને, કેમ બરાબર નથી લાગતું, ભાવતું નથી. ત્યારે આને નિશાસો નાખીને કીધું, અરે તમે કેવા સરસ આ પૂરી દૂધપાક ભજીયા બધું કેટલું સરસ બનાવ્યું છે, પકવાન તો બહુ સરસ છે, તો જમો ને પછી. અરે જમવું પણ છે, તો કેમ જમતા નથી, ડાળીએ ઘર ઘાયલું છે, એમાં મહારાજ સરસ, આ સંતો સરસ, કથા વાર્તા સરસ, તો સાંભળો ને, આ ડાળીએ ઘર ઘાયલું છે. કોને? કયા ડાળિયા? આ પંચ વિષયમાં પ્રીતિ થઈ ગઈ છે ને એ ડાળિયા. શ્રીજી મહારાજે ગુણ લીધો, અહીંયા સુધી આવ્યા, બહુ સારી વાત છે, સત્સંગને ઓળખે છે એ પણ સારી વાત છે, પણ સત્સંગને સ્વીકારી નથી શકતા, કારણ કે પંચ વિષયની આસક્તિ છે. નાગરો માયિક વિષયમાં બંધાયેલા હતા, તેઓ વિષય ભોગને જ મોક્ષપદ માનતા હતા. શું માનતા હતા? તેઓ વિષય લાલસા કે વાસનાથી ક્યારે છૂટી શકે તેમ ન હતા, કારણ કે માયિક પંચ વિષયોએ તેની બુદ્ધિ ઉપર કબજો લઈ લીધો હતો. બુદ્ધિ ઉપર કોણ બેસી ગયો હતો? પંચ વિષય. આવી રીતે જૂનાગઢમાં સરસ મજાની આપણે વાત શ્રવણ કરી, તમે બધા સરસ સાંભળો છો. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાર્થ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના ષષ્ઠ પૂરમાં શ્રીહરિધામ ધૂમથી જૂનાગઢમાં પ્રવેશ્યા અને દાદાભાઈના દિવાનખાનામાં ઉતર્યા. એ નામે 76મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.